ગુડ મોર્નિંગ મિત્રો, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે અમારા મિત્ર માટે અળુસી લેવા જવાના છીએ. સવારે ફાઇનલી અમે અળુસી લેવા પહોંચી ગયા છે મિત્રો. જુઓ, આ બુદગામનું જંગલ છે. આ જંગલમાં અળુસીના છોડ છે, તે લેવા જઈએ છીએ. આશીષ અમારો આગળ દોડા હા. વાટાવાળા અંદર થઈ અંદર અળુસી લેવા પહોંચી ગયા અમે. અળુસીનો છોડ આવી ગયો છે મિત્રો, જોઈ લો. આ રહ્યો અળુસીનો છોડ. વિજયભાઈ આવી રહ્યા છે. આશીષ અળુસી તોડે છે. આજે ઘરમાં જે થાય એવી રીતના શરદી મટન દેવાની, બરાબર? શરદી માટે અળુસી સારી, અળુસી ને ગોળ. જોઈ લો, આ જંગલ છે. આજ તો નિર્મિતના શરદી ઉધરસ ને બધું મટાડી જોઈએ. હા છે. હા, વિદ્યા થોડી વધારે ને. હા હા ભાઈઓ, હાર્દિક મારો વિડીયો મસ્ત લેજે પાછો. સારું સારું ભાઈ. લેવાનો તારા મને કઈ તારામાં ઘરે એક શોટ મસ્ત લઈ લો. એટલે મેં ઘરે નીકળી ગયા અળુસી લઈ એવી રીતના ઘરે. આ છે બજરંગ ગોટાવાળા, તિરુપતિના ફેમસ ગોટા. તિરુપતિ નેચરલ પાર્ક. આ નેચરલ પાર્ક આવી ગયો. અમારા કિસ્મતભાઈ ના ગોટા આવી હતો. સારું, હું ગમતાનું ભાવેશભાઈ નું ઘર આવી ગયું. જુઓ ભાઈ, નિર્મિત ના ઘરે પહોંચવા થયા. કોસા ગામ આ છે કોસા. બધાના તો વિફરેલો વાઘ આવે, અમારે તો વિફરેલો ચિત્તો આવે. જો ખાલી હા, એક ખાસ ગુજામાં ગાલીને જો હેડ્યો આવે. આ સ્માઇલ જો જેવાય ને ખાલી જોરદાર. હા હશે ને. અળુસી આલી દીધી છે અમે. અળુસી લઈને નીકળી ગયો. ખુશ થઈ ગયો મિત્ર. આમાં અમે એમને પૂછ્યું, હા જો સિટી 100 માંથી બુલેટ બનાવેલું બાઈક. બંકો બંકો ના કોટાભાઈ કેવું જવા દે બંકો. હવે વિસનગર પહોંચી ગયા, મેટ્રો મોલ. ખોડિયાર. હવે અમારી દુકાને પહોંચવા ખાયા છીએ. આ અમારી દુકાન જુઓ, અમારી ઝેરોક્સ 1 દુકાનની પહેલી બ્રાન્ચ છે. આ બ્રાન્ચના માલિક
ફોનમાંથી ઊંચા જ નહીં આવતા. હું જોઉં મારા શેઠ આશીષભાઈના શેઠ છે એ રહ્યા. હવારમાં ફોનમાં પડ્યા હતા. આઈટીઆઈ ચોકડીના ફેમસ રગડા સમોસા બહુ જ પ્રખ્યાત હો, અને જોરદાર બનાવે. એક વખત વિઝિટ કરજો. એક વખત ખાઈને જોજો, ખાલી જોરદાર બનાવે. હેડવાતાને આપણી દુકાને જઈએ. હવે અમે બીજી બ્રાન્ચ છે અમારી, ટોટલ 3 બ્રાન્ચ છે. ચોથી બનાવવાની તૈયારીમાં છીએ. પહોંચી ગયા અમારી દુકાન પર. શિવકૃપા ઝેરોક્સ ઓર ઓનલાઈન બધું જ અમે કરીએ છીએ. પહેલાં તો અમે સવારમાં અગરબત્તી કરીએ, કચરો વાળીએ. હાર્દિક દીવાબત્તી કરે છે, જુઓ. આજ તો સવારમાં અગરબત્તી પટી ગઈ હતી. દુકાનથી 10 રૂપિયા લાવ્યા હતા અમે અગરબત્તી. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો મિત્રો. આવા નવા વિડીયો અમે મૂકતા રહીશું. જય માતાજી, જય રોમાપીર, રાધે રાધે.